હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજનો આપણો વિષય છે WH વાળા પ્રશ્નો. તેનો ઉપયોગ ક્યાં કેવી રીતે કરવો એના વિશે આજે આપણે જોવા જઈ રહ્યા છીએ. આશા રાખું છું વિડીયો પસંદ આવશે. પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બરાબર. WHની અંદર તમારે એક હુ આવે, વોટ આવે, વેર આવે, હુઝ આવે, વિચ આવે, હાઉ મેની, હાઉ મચ અને હાઉ ફાર. બરાબર. આ 8 જેટલા શબ્દ છે એટલા WH વાળા પૂછાય છે. એની વાક્ય રચના અને એનો ઉપયોગ ક્યાં કેવી રીતે કરવો આટલું તમને આવડી જાય તો તમને એનો જવાબ લખતા પણ આવડી જશે. આ વસ્તુ માત્ર ધોરણ 12 માટે નથી કોઈ 10 માટે, નથી કોઈ પહેલા બીજા પાંચમા છઠ્ઠા કે ધોરણ માટે. તમે ઓલ ઇન વન બધે જ આને વાપરી શકો છો. ગવર્મેન્ટ જોબમાં, PSI, કલેક્ટર, ISI, IPS બધાની અંદર આનો ઉપયોગ થઈ ચૂકે છે. બરાબર. એટલે આપણે ઇંગ્લિશ ગ્રામર પર્પઝથી આ સબ્જેક્ટ ભણાવી રહ્યા છીએ. ચાલુ કરીએ. તો પહેલો છે આપણો હુ. બરાબર. હુ એ આપણે કોઈ વ્યક્તિનું નામ જાણવા માટે આપણે હુનો ઉપયોગ કરીએ છીએ. બરાબર. કોઈ વ્યક્તિની ઓળખ જાણવા માટે પણ આપણે હુનો ઉપયોગ કરીએ છીએ. શોર્ટમાં બોલું છું. બરાબર. હવે આપણે એને ડીપમાં સમજીએ, થોડુંક આગળ કરીએ છીએ. ઓકે. ઓકે, દેખાતું હશે તમને કે હુ એટલે કોણ. એનો ઉપયોગ ક્યાં થાય તો કે વ્યક્તિનું નામ જાણવા અથવા તેની ઓળખ મેળવવા માટે હુનો ઉપયોગ થાય છે. આ હુની વાક્ય રચના શું છે? એટલે હુ તમારે લખવું હોય સેન્ટેન્સ તો કેવી રીતે લખાય? તો હંમેશા હુ પહેલાં આવે. શું આવે? હુ પહેલાં. પછી એમ, ઇઝ, આર. જો વર્તમાન કાળ હશે, વર્તમાન કાળ માટે એમ ઇઝ આર હોય. જો ભૂતકાળ હોય તો શું હશે? વોઝ અને વેર હશે. અને ભવિષ્ય હશે, શું હશે? ભવિષ્ય હશે તો વિલ બી. તો આમાંથી કોઈ પણ હોઈ શકે. બરાબર. વર્તમાન કાળ હોય તો એમ ઇઝ આરમાંથી કોઈ બી આવશે. ભૂતકાળ હશે તો વોઝ વેરમાંથી આવશે. અને ભવિષ્ય હશે તો વિલ બી આવશે. પણ હું તો હશે જ. અને પછી કોણ આવશે તો કે કર્તા, તમારો સબ્જેક્ટ. અને પછી કઈ જે વધ્યું એ પૂછડી, વધારાના શબ્દો. તો અહીંયા એક ક્વેશ્ચન મેં લખ્યો છે, હુ આર યુ. હુ આવી ગયું. બરાબર. હવે અહીં ગાડી આર છે એટલે વર્તમાન કાળનું થઈ ગયું છે. કર્તા આવી ગયું, યુ આવી ગયું. વધારાના શબ્દ કોઈ છે નહીં તો નહીં લખ્યા. બરાબર. પછી હુ વોઝ મોદી. બરાબર. તો અહીંયા હુ આવી ગયું. ભૂતકાળ છે એટલે વોઝ કરી નાખ્યું. કર્તા એટલે મોદી. તો અહીંયા ક્વેશ્ચનનો જવાબ તમે લખ્યો કે હુ કાઢી નાખો. મોદી વોઝ અ PM. બરાબર. અત્યારે મોદી છે એટલે આપણે મોદી ઇઝ અ PM, પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા. હુ આર યુ, તમે કોણ છો? તો આઈ એમ અ ટીચર. તો હુનો ઉપયોગ ખાસ કરીને વ્યક્તિ કોણ છે એ જાણવા માટે થાય છે. આઈ એમ રવિ. બરાબર. આપણે વ્યવસાયનું નામ હું બોલી ગયો છું, ટીચર. એ આપણે વોટમાં વાપરીશું. હવે આપણે જઈએ આગળ. વોટ. વોટ જે છે, વોટનો જે ઉપયોગ છે કોઈ વ્યક્તિનો વ્યવસાય, ધંધો જાણવા માટે વોટનો ઉપયોગ થતો હોય છે. તો એને ડીપમાં જોઈએ થોડુંક. બરાબર. લખ્યું છે વોટ. વોટ એટલે શું? કોઈનો ધંધો કે વ્યવસાયની માહિતી મેળવવા માટે વોટનો ઉપયોગ થાય છે. કોઈ વિશે માહિતી મેળવવા માટે પણ વોટનો જ ઉપયોગ થાય છે. એની રચના તો પહેલાં શું આવે તો કે વોટ. વર્તમાન કાળ હોય તો એમ ઇઝ આર. ભૂતકાળ હોય તો વોઝ વેર. અને ભવિષ્ય હોય તો વિલ બી. કોઈ આ ત્રણમાંથી કોઈ પણ આવી શકે. પછી કર્તા. બરાબર. વોટ ઇઝ રવિ. રવિ કોણ છે? અથવા રવિ શું છે? રવિ શું છે એનો અર્થ એવો થયો કે રવિ શું ધંધો કરે છે. તો અહીં રવિ ઇઝ અ ટીચર. વોટ ઇઝ ધેર ઓન ધ ટેબલ. એટલે ટેબલ ઉપર શું છે? વસ્તુની માહિતી મેળવવા માટે આવ્યું. તો ધેર આર પેન્સ ઓન ધ ટેબલ. થોડુંક આગળ કરું છું, વાક્ય દેખાતું નથી તો ઓકે. વસ્તુ વિશે માહિતી મેળવે કે વોટ ઇઝ ધેર ઓન ધ ટેબલ. તો
તો કે ધેર આર પેન ઓન ધ ટેબલ. અહીંયા વસ્તુની માહિતી માટે આ વાક્ય વાપર્યું છે અને આ કોઈ વ્યક્તિનો ધંધો જાણવા માટે વાપરવામાં આવ્યું છે. ઓકે, થોડાક આગળ જઈએ તો કે વેર. વેરનો ઉપયોગ કોઈ સ્થળ વિશે માહિતી મેળવવા થાય છે. બરાબર, વેરની રચના પહેલાં શું આવશે તો કે વેર આવશે. પહેલાં શું આવશે તો કે વેર આવશે. જો વર્તમાન કાળ હશે તો એમ ઇઝ આર, ભૂતકાળ હોય તો વોઝ વેર, અને ભવિષ્ય હોય તો વિલ, અને છેલ્લે કરતા. એક વાક્ય લખે છે વેર ઇઝ યોર ક્લાસ. તો કે માય ક્લાસ ઇઝ નિયર ધ રાધા મંદિર અથવા રાધે ટેમ્પલ. તો આ સ્થળ વિશેની માહિતી મળવા માટે વેરનો ઉપયોગ થાય છે. વેર પછી જો વર્તમાન કાળ હોય તો એમ ઇઝ આર, અને ભૂતકાળ હોય તો વોઝ વેર. અહીંયા તમારે ખાલી ચેન્જ કરવાનું હોય, જે પ્રમાણે કાળ હોય એ પ્રમાણે, બાકી બધું સેમ જ રહે છે. ઓકે, તો વેરનો ઉપયોગ કેવી રીતે ક્યાં કરવાનો એના વિશે શીખ્યા. હવે થોડાક આગળ જઈએ. હવે આવશે હુઝ. ઓકે, હુઝ એટલે કે કોના, કોનું, કોની, કોનો જેવી માહિતી મેળવવા માટે અથવા સંબંધિત નામ જાણવા માટે પણ આનો ઉપયોગ થાય છે. હુઝ પહેલાં આવે છે, પછી હંમેશા નામ આવે. હુઝ પછી શું આવે? નામ આવે. અને વર્તમાન કાળ હોય તો એમ ઇઝ આર આવશે, ભૂતકાળ હોય તો વોઝ વેર આવશે, અને ભવિષ્ય હશે તો વિલ. ત્રણમાંથી કોઈક એક વધારાના શબ્દ છેલ્લે પૂંછડી મૂકી દેવાની. હુઝ બ્રધર ઇઝ અ ટીચર. કોનું? બરાબર, આ હુઝ આવી ગયું, નામ આવી ગયું, એમ ઇઝ આરમાંથી ઇઝ આવી ગયું, બરાબર, અને ટીચર, કોનો ભાઈ ટીચર છે. તો અહીંયા લખી કાઢવાનું માય બ્રધર ઇઝ અ ટીચર. મારો ભાઈ ટીચર છે. ઓકે, તો હુઝ કોના માટે વપરાય છે, બરાબર, એની માહિતી મેળવી. હવે થોડાક આગળ જઈએ. તો જોઈએ કે વિચ એટલે કયો, કઈ, કયું, કયો. બરાબર, આવી બાબતો જાણવા માટે વિચનો ઉપયોગ થાય છે. કોઈ બાબત વિશેની પસંદગી જાણવા માટે, તને કયું ડ્રેસ પસંદ છે, તને કયા રમકડા પસંદ છે, આવું કઈ વસ્તુની પસંદગી બતાવવાની હોય છે ત્યારે પણ વિચનો ઉપયોગ થાય છે. વિચની વાક્ય રચના છે, પહેલાં વિચ આવે, પછી શું આવે? નામ આવે. હુઝમાં બી એવું હતું, હુઝ આવે પછી નામ આવે, પછી એમ ઇઝ આર, વોઝ વેર કે વિલ બીમાંથી કોઈ બી એક આવે, પછી વધારાના શબ્દ. વિચ મોબાઈલ ઇઝ નાઇસ. કયો મોબાઈલ સુંદર છે? તો કે માય મોબાઈલ ઇઝ નાઇસ. મારો મોબાઈલ સુંદર છે. ઓકે, હવે થોડાક આગળ જઈએ છીએ. ઓકે, હાઉ મેની. બરાબર, હાઉ મેની એટલે કેટલા, કેટલી એવા તરીકે વપરાય છે ગુજરાતીમાં. અને આનો ઉપયોગ સંખ્યા જાણવા માટે થાય. શું થાય? સંખ્યા જાણવા માટે. હાઉ મેની પેન ઇન માય હેન્ડ. બરાબર, અહીંયા મેં વાક્ય રચના લખી છે હાઉ મેની. અને હાઉ મેની હશે તો પછી શબ્દ આવશે એ બહુવચનનો હશે, કેમ કે સંખ્યા જાણવાની છે. બહુવચન હોય તો આર જ હોય, વેર જ હોય, અને વિલ જ હોય. બરાબર, આ તમને ખાલી જગ્યામાં પણ પૂરતા ફાવશે. અને છેલ્લે આવે વધારાના શબ્દો. હાઉ મેની સ્ટુડન્ટ આર ઇન અ એલજીટી. એલજીટી મીન્સ આપણા ટ્યુશનનું નામ છે લક્ષ ગ્રુપ ટ્યુશન. તો અહીંયા જવાબ લખીએ છીએ ધેર આર 305. બરાબર, 350. બરાબર, ધેર આર 350 સ્ટુડન્ટ ઇન અ એલજીટી. કે 350 સ્ટુડન્ટ એલજીટીમાં આવે છે. તો મિત્રો, આ જે છે હાઉ મેનીનો ઉપયોગ આપણે શીખ્યા. હજુ આગળ જઈએ.
હાઉ મચ એટલે કે કેટલા, કેટલી, કેટલું, કેટલો. કોઈ જથ્થો જાણવા માટે આપણે હાઉ મચનો ઉપયોગ કરીએ છીએ. હાઉ મચની વાક્ય રચના તમને આપેલી છે. હાઉ મચ જથ્થો બતાવતું બહુવચનનું કોઈ નામ એક વચનમાં લખવાનું. એમ ઇઝ આર ભૂતકાળ હોય તો વોઝ વેર અને ભવિષ્ય હોય તો વિલ બી. પછી છેલ્લે વધારાના શબ્દ. બરાબર. અહીંયા વાક્ય લખ્યું છે હાઉ મચ પેન ઇઝ ઇન માય હેન્ડ. કેટલી પેનો મારા હાથમાં છે? તો ધેર ઇઝ 5 પેન ઇન માય હેન્ડ. બરાબર. તો 5 પેનનો જથ્થો મારા હાથમાં છે કે છે. પછી થોડાક આગળ જઈએ. હાઉ ફાર એટલે કે અંતર જાણવા માટે. કેટલે, કેટલું, કેટલો દૂર એવું અંતર જાણવા માટે હાઉ ફારનો ઉપયોગ થાય છે. હાઉ ફાર રચના જોઈએ. વાક્ય રચના. જો વર્તમાન કાળ હોય તો એમ ઇઝ આર, ભૂતકાળ હોય તો વોઝ વેર અને ભવિષ્ય હોય તો વિલ બી. પછી છેલ્લે વધારાના શબ્દ જે દરેકમાં આવે છે. હાઉ ફાર ઇઝ યોર ટ્યુશન. હાઉ ફાર વર્તમાન કાળનો આવ્યો ઇઝ, પછી શું આવ્યો કરતા તમારો યોર ટ્યુશન ફ્રોમ યોર હોમ. તમારા ઘરથી તમારું ટ્યુશન કેટલું દૂર છે? તો અહીંયા લખ્યો છે જવાબ માય ટ્યુશન ઇઝ 5 કિલોમીટર ફાર ફ્રોમ માય ટ્યુશન ક્લાસ અથવા ટ્યુશન. ઓકે, આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.